હજી ફાસ્ટ છે, હજી ફાસ્ટ છે. બસ થઈ ગયા પછી મશીન બંધ થઈ જાય તો રિટર્ન કટ નું આવે. રિટર્ન કટ આવે પછી બંધ થઈ જાય તો ન આવે, તો સીધી લાઈન પડે કટર, સીધી લાઈન આવે. કટરની જે એજ જે જગ્યાએ અડી હોય ને 2-3 સીધી લાઈન પડે. મટીરિયલ આમ ખેંચી લે તો બે બાજુ તો ન આવે, તો ન આવે. મટીરિયલ આમ બહાર નીકળી જાય તો ન આવે. મટીરિયલમાં થાય ને નીકળી જાય પછી બ્લેડ નીચે આવે. હા બરાબર થાય છે ને, થાય એવું. મટીરિયલ પેલા બહાર નીકળી જાય પછી બ્લેડ નીચે આવે. મટીરિયલ ખેંચાઈ જ જાય આવે જ છે.